હેલો મિત્રો, કેમ છો? મજા મને. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું G20 સમિટ શું છે. G20 કયા કયા દેશ, G20માં કયા કયા દેશ સામેલ છે, ક્યારે રચના થઈ, કેવી રીતે કામ કરે છે, તો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે ભારતે આ વર્ષે દિલ્હીમાં G20 સમિટની અધ્યક્ષતા કરી હતી. તો સમજીએ કે G20 શું છે, વોટ ઇઝ G20, તેનું આટલું કેમ મહત્ત્વ છે, તેનો ઇતિહાસ, હિસ્ટોરી શું છે, G20માં કયા કયા દેશો સામેલ છે, તેની રચના ક્યારે થઈ વગેરે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, વાત કરીએ કે આ વર્ષે ભારત G20ની અધ્યક્ષતા કરી હતી. અધ્યક્ષતા રાજધાની દિલ્હીમાં 9 અને 10 સપ્ટેમ્બરે આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. G20 18મી બેઠક હતી. પ્રગતિ મેદાન ખાતે તૈયાર કરેલા ભારત મંડપમાં કાર્યક્રમનું આયોજન કરેલું હતું. દિલ્હીને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું હતું. VVIP માટે ખાસ સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી હતી. અને લોકોના સવાલ હશે કે આ G20 શું છે, તો ચાલો મિત્રો તેના વિશે એક નજર કરીએ. તો G20 કયા કયા દેશો જોડાયેલા છે, તો તેમાં મિત્રો તેના વિશે પણ ટોટલ માહિતી મેળવીશું. જે હમણે G20 સમિટ 2022 થઈ, સોરી 2023, તો અહીં કયા કયા નેતાઓ હાજર રહ્યા હતા, કયા કયા દેશો પ્રતિનિધિત્વ કરે છે, તો આમાં તમે જોઈ શકો છો. તો કે G20ને ગ્રુપ ઓફ 20 તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ જૂથમાં 19 દેશના સભ્યો છે. અને આ જૂથનો 20મો સભ્ય યુરોપિયન યુનિયન તરીકે સમાવેશ કરવામાં આવે છે. G20 સમિટનું આયોજન વર્ષમાં એકવાર થાય છે. તેને વિશ્વનું સૌથી મોટું વૈશ્વિક પ્લેટફોર્મ માનવામાં આવે છે. G20ની સત્તાવાર જે વેબસાઇટ છે એના અનુસાર આ સંસ્થા વૈશ્વિક બજારમાં 80% હિસ્સો ધરાવે છે અને લગભગ 2/3 વસ્તીનું પ્રતિનિધિત્વ કરે છે. G20માં કયા કયા દેશો સામેલ છે, તો મિત્રો G20માં આર્જેન્ટિના છે, ઓસ્ટ્રેલિયા છે, બ્રાઝિલ છે, કેનેડા છે, ચીન છે, ફ્રાન્સ છે, જર્મની છે, જાપાન છે, ભારત છે, ઇન્ડોનેશિયા છે, ઇટાલી છે, કોરિયા પ્રજાસત્તાક, મેક્સિકો, રશિયા, સાઉદી અરેબિયા, દક્ષિણ આફ્રિકા, તુર્કી, યુનાઇટેડ કિંગડમ, અમેરિકા અને યુરોપિયન યુનિયન. તો આટલા દેશો એમાં સામેલ છે. G20 ક્યારે અસ્તિત્વમાં આવ્યો, તો કે G20 જૂથની રચના પહેલાં વાત કરીએ તો આ જૂથને G7 તરીકે ઓળખવામાં આવતું હતું. આ ગ્રુપમાં અમેરિકા, કેનેડા, જર્મની, ઇટાલી, ફ્રાન્સ, જાપાન અને બ્રિટનનો સમાવેશ હતો. 1998માં આ જૂથનો વિસ્તાર કરવામાં આવ્યો અને રશિયાને પણ સભ્ય બનાવવામાં આવ્યો. આ પછી જૂથ G8 તરીકે ઓળખવામાં લાગ્યું. આ પછી 1999માં યોજાયેલી G8 બેઠકમાં આ જૂથને G20 સુધી વિસ્તરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તે જ વર્ષે બર્લિનમાં એક બેઠક યોજાઈ હતી જેમાં G20 સત્તાવાર તરીકે બનાવવામાં આવ્યું હતું. તો કે 2007માં વૈશ્વિક આર્થિક અને નાણાકીય કટોકટી પછી G20 સંગઠન રાજ્યના વડાઓના સ્તરે બનાવવામાં આવ્યું હતું. G20માં આ બદલાવ બાદ જૂથની પ્રથમ બેઠક અમેરિકાના જે વોશિંગ્ટન DCમાં યોજાઈ હતી. આ પછી જૂથના વૈશ્વિક મહત્ત્વ સમજી તેની બેઠક દર વર્ષે યોજવામાં લાગી. તો કે દર વર્ષે એક નવા દેશની અધ્યક્ષતા થાય છે. G20ની જે બેઠક છે દર વર્ષે જુદા જુદા દેશો દ્વારા યોજવામાં આવે છે. ગયા વર્ષે G20ની અધ્યક્ષતા ઇન્ડોનેશિયા દ્વારા કરવામાં આવી હતી, જે બાદ G20નું અધ્યક્ષપદ ભારતને સોંપવામાં આવ્યું હતું. બ્રાઝિલ આવતા વર્ષે G20ની અધ્યક્ષતા કરશે. G20 કેવી રીતે કામ કરે છે, તો કે G20નો મૂળ એજન્ડા આર્થિક સહયોગ અને નાણાકીય સ્થિરતાનો છે. પરંતુ સમય જતાં વેપાર, જળવાયુ પરિવર્તન, ટકાઉ વિકાસ, આરોગ્ય અને કૃષિ સંબંધિત મુદ્દાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. G20માં સમાંતર રીતે 2 સ્તરે ચર્ચાઓ થાય છે. પ્રથમ જે સ્તર છે તેને ફાઇનાન્શિયલ ટ્રેક કહેવામાં આવે છે, જેમાં નાણાં પ્રધાન વાટાઘાટોનું સંચાલન કરે છે અને સેન્ટ્રલ બેંકના ગવર્નર પણ આ બેઠકમાં ભાગ લેતા હોય છે. અને બીજા સ્તરને શેરપા ટ્રેક તરીકે ઓળખવામાં આવે છે, જે વિવિધ દેશોની સરકાર
સરકારો શેરપા ટ્રેકમાં તેમના શેરપાઓની નિમણૂક કરે છે. ભારત સરકારે અમિતાભ કાંતને તેના શેરપા તરીકે નિયુક્ત કર્યા છે. તમને જણાવી દઈએ કે જીડીપીમાં 85% હિસ્સો G20 દેશોનો છે. G20 દેશોનો પણ વેપારમાં 75% હિસ્સો છે. નવા દેશોને પણ G20માં આમંત્રણ આપવામાં આવ્યા હતા, તો કે તેના જે 20 સભ્ય દેશો ઉપરાંત અન્ય ઘણા દેશોને પણ G20માં આમંત્રણ આપવામાં આવ્યું હતું. તો કે ભારતે આ વર્ષે 9 દેશોને આમંત્રિત કર્યા હતા. જે ભારતે G20 દેશ બેઠકમાં બાંગ્લાદેશ, ઇજિપ્ત, મોરિશિયસ, નેધરલેન્ડ, નાઇજીરિયા, ઓમાન, સિંગાપુર, સ્પેન અને યુએઈને આમંત્રણ આપ્યું હતું. આ સિવાય યુનાઇટેડ નેશન, ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ, વર્લ્ડ બેંક, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન જેવી સંસ્થાઓને પણ G20માં નિયમિતપણે આમંત્રિત કરવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે G20 વિશે સંપૂર્ણ માહિતી મળી. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.